हेलो स्टूडेंट्स, दिस इज अवर लेक्चर नंबर 4 ऑफ द सब्जेक्ट प्रिंसिपल्स ऑफ मैक्रो इकोनॉमिक्स 1। एंड टुडे वी आर लर्निंग अबाउट क्रेडिट क्रिएशन। एंड द क्वेश्चन इज, व्हाट इज क्रेडिट क्रिएशन? डिस्क्राइब इट्स मेथड एंड कंडीशन ऑफ द क्रेडिट क्रिएशन। I again repeat the question, what is credit creation? Describe its method and condition of credit creation. Now we go on to the answer. First one, we are learning about the definition of credit creation. So let's start with the definition. The definition is, credit creation implies a situation when a bank may receive interest simply by permitting customers to overdraw their accounts or by purchasing securities and paying for them with its own checks, thus increasing the total bank deposits. I again repeat the definition of credit creation. Credit creation implies a situation when a bank may receive interest simply by permitting customers to overdraw their accounts or by purchasing securities and paying for them with its own checks, thus increasing the total bank deposits. ગુજરાતીમાં વાત કરીએ તો બેંક પોતાની ડિપોઝિટ્સને ઇન્ક્રીઝ કરવા માટે જે વ્યવસ્થા ઊભી કરે છે તેને ક્રેડિટ ક્રિએશન તરીકે ઓળખવામાં આવે છે. ફોર એન એક્ઝામ્પલ, કસ્ટમર દ્વારા બેંકમાં જે પણ ચેક જમા કરાવવામાં આવે છે તો તેના દ્વારા કેપિટલ જે છે એ ઇન્ક્રીઝ કરી શકાય છે અને બેંકનું ક્રેડિટ ક્રિએશન થાય છે. સેકન્ડ વન ઇઝ ઓવરડ્રો ફેસિલિટી. ખાતામાં હોય તેના કરતાં જ્યારે વ્યક્તિને વધારે રકમની જરૂરિયાત પડે છે ત્યારે વધારે કેશની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. આ જે બેંક દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે તે ફેસિલિટીને ઓવરડ્રો ફેસિલિટી કહેવામાં આવે છે. તો આ રીતે બેંક પોતાની ક્રેડિટ ક્રિએશન માટેની અનેક પ્રકારની વ્યવસ્થા ઊભી કરે છે જેને ક્રેડિટ ક્રિએશન કહેવામાં આવે છે. ઓકે, સો નેક્સ્ટ વન ઇઝ મેથડ્સ ઓફ ક્રેડિટ ક્રિએશન. ક્રેડિટ ક્રિએશન કરવા માટેની પ્રક્રિયા શું હોઈ શકે? મેથડ્સ મીન્સ રીત અથવા તો પ્રક્રિયા. સો વોટ ઇઝ ધ મેથડ્સ ઓફ ધ ક્રેડિટ ક્રિએશન? ઇન ધીઝ, ફર્સ્ટ વન ઇઝ બાય પ્રોવાઇડિંગ લોન્સ. આઈ અગેન રિપીટ, ફર્સ્ટ વન ઇઝ બાય પ્રોવાઇડિંગ લોન. ઇન ધીસ પોઈન્ટ, વેન અ કોમર્શિયલ બેંક ગીવ્સ લોન ટુ અ સમવન, હી ડઝ નોટ ગીવ ઇટ ઇન અ કેશ બટ પેઇંગ ઇન ડિપોઝિટ્સ ઇટ ઇન એન એકાઉન્ટ ઓફ ધેટ કસ્ટમર. તેનો મિનિંગ થાય છે, જ્યારે કોઈ પણ નવો કસ્ટમર છે તેને લોનની જરૂરિયાત હોય ત્યારે બેંક તેને કેશની જગ્યાએ ડાયરેક્ટ તેના એકાઉન્ટની અંદર જે છે એ લોનની એમાઉન્ટ ટ્રાન્સફર કરી દે છે અને તેના ઉપર નક્કી કરેલ વ્યાજના દર પ્રમાણે કસ્ટમરે બેંકને વ્યાજ ચૂકવવાનું હોય છે. તો તે જે વ્યાજની રકમ છે, લોન પરના વ્યાજની રકમને બેંક એક ક્રેડિટ ક્રિએશનનું ફોર્મ આપે છે જેના દ્વારા બેંકને આવક થાય છે. સો દેટ ઇઝ ક્રેડિટ ક્રિએશન બાય ધ લોન્સ. નેક્સ્ટ પોઈન્ટ, પોઈન્ટ નંબર 2, બાય પ્રોવાઇડિંગ ઓવરડ્રાફ્ટ ફેસિલિટીઝ. આઈ અગેન રિપીટ, પોઈન્ટ નંબર 2, બાય પ્રોવાઇડિંગ ઓવરડ્રાફ્ટ ફેસિલિટી. ઇન ધીસ પોઈન્ટ, વેન કોમર્શિયલ બેંક્સ provide overdraft facilities to the customers, the account of overdraft becomes credit creation because
like loan amount, the amount of overdraft is deposited in the customer's account. जो आपने तेने गुजराती में समझिए तो जियारे कोई पण कस्टमर ने पोताना अकाउंट एटले के पोताना खाता में होय तेना करता वधारे रुपया उपाड़वानी जरूरियात थाय त्यारे बैंक द्वारा एक फेसिलिटी प्रोवाइड करवामां आवे छे जेने आपणे बैंक ओवरड्राफ्ट तरीके ओळखीए छीए। ज्यारे बैंक कस्टमर ने आ फेसिलिटी प्रोवाइड करे छे त्यारे तेना उपर ते एक्स्ट्रा इंटरेस्ट जे छे ए चार्ज करे छे। तो ए एक्स्ट्रा इंटरेस्ट चार्ज करे छे तेने बैंक एक क्रेडिट क्रिएशन ना फॉर्म में ओळखे छे केम के ए बैंक माटे आवक छे। तो ओवरड्राफ्ट फेसिलिटी माथी जे वधारानो इंटरेस्ट चार्ज करे छे ते बैंक माटे एक प्रकारनू क्रेडिट क्रिएशन छे। ओके, नेक्स्ट पॉइंट, पॉइंट नंबर 3, बाय परचेजिंग सिक्योरिटीज। आई अगेन रिपीट, पॉइंट नंबर 3, बाय परचेजिंग सिक्योरिटीज। इन दिस कॉमर्शियल बैंक्स कैन क्रिएट क्रेडिट बाय परचेजिंग शेयर्स, बॉन्ड्स, डिबेंचर्स एटसेट्रा। बैंक्स डू नॉट पे कैश फॉर द परचेज ऑफ सिक्योरिटीज बट गिव द अमाउंट इन चेक्स फॉर दीज अमाउंट्स और फॉर देर ट्रांजेक्शन्स। एनो मीनिंग एवो थाय के ज्यारे कोई पण कस्टमर छे ए कोई पण प्रकारनी सिक्योरिटीज परचेस करवा मांगे छे तो बैंक तेने सपोर्ट प्रोवाइड करे छे। फॉर एन एक्जाम्पल, कस्टमर कोई पण प्रकारना शेर, कोई पण प्रकारना बॉन्ड, कोई पण प्रकारना डिबेंचर खरीदवा मांगे त्यारे बैंक जे छे मध्यस्थी तरीके कार्य करे छे अने कस्टमर ने ते परचेस करवा माटे मददरूप थाय छे, एटले बन्नेने जोड़ती एक कड़ी बने छे। परंतु ते रोकड़मां जे छे ट्रांजेक्शन करती नथी, रोकड व्यवहार करती नथी, परंतु कस्टमरना खातामांथी ए रकम सीधी जे कोई पण कंपनीना शेर, बॉन्ड के डिबेंचर खरीदवामां आवे छे डायरेक्टली तेने एकाउंट टू एकाउंट ट्रांसफर करे छे। आ रीते बैंक मध्यस्थीनुं कार्य करे छे अने आ माटे तेना अमुक बैंक चार्जिस वसूले छे। तो आ बैंक चार्जिस एक प्रकारनी बैंक माटे इनकम थई। तो आपणे कही शकीए के शेर, डिबेंचर, बॉन्ड जेवी सिक्योरिटीज खरीदे तेना ઉપર જે ચાર્જ વસૂલ કરવામાં આવે છે તેને એક ક્રેડિટ ક્રિએશન તરીકે ઓળખવામાં આવે છે। નેક્સ્ટ મેથડ નંબર 4, બાય ડિસ્કાઉન્ટિંગ બિલ્સ ઓફ એક્સચેન્જ। આઈ અગેન રિપીટ નંબર 4, બાય ડિસ્કાઉન્ટિંગ બિલ્સ ઓફ એક્સચેન્જ। ઇન ધીસ કોમર્શિયલ બેંક્સ મે ક્રેડિટ ક્રિએશન by discounting bills of exchange creating for purchase and sell of the things. The period of maturity is 19 days. If merchant can get money from the banks whenever required before the maturity. તેને ગુજરાતીમાં સમજીએ તો જ્યારે કોઈ પણ એકાઉન્ટ હોલ્ડર છે, એકાઉન્ટ ધારક છે, તે પોતાના ખાતામાંથી કોઈ પણ બીજાના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવા ઈચ્છે અથવા તો પોતાના ખાતામાં ડિપોઝિટ કરવા ઈચ્છે અથવા તો વિડ્રોલ કરવા ઈચ્છે અથવા તો એવું પણ બની શકે કે કોઈ પણ ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય, બિલ્સ જે છે એ વટાવવાના હોય, તો આ રીતના કોઈ પણ વિનિમય એટલે કે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવામાં આવે તો આ પ્રકારના વિનિમયમાં બેંકે પોતાનો એક ચાર્જ, ચાર્જિંગ રેટ એક છે, ડિસાઇડ કરેલો હોય। આ પ્રકારના ટ્રાન્ઝેક્શનની અંદર બેંક જો આ પ્રકારના વિનિમય થાય તો તેના ઉપર નક્કી કરેલા દર પ્રમાણે ચાર્જ વસૂલ કરે છે, જેને આપણે ડિસ્કાઉન્ટિંગ ધ બિલ્સ ઓફ એક્સચેન્જના નામે પણ ઓળખીએ છીએ। તો આ રીતના ટ્રાન્ઝેક્શન ઉપર બેંક જ્યારે નક્કી કરેલા દર પ્રમાણે ચાર્જ વસૂલ કરે છે ત્યારે તેને ક્રેડિટ ક્રિએશન થાય છે, એટલે કહી શકાય કે બેંકની આમાંથી આવક ઉત્પન્ન થાય છે। તો આ રીતે ડિસ્કાઉન્ટિંગ બિલ્સ ઓફ એક્સચેન્જ બેંક કેન ગેટ ધ ક્રેડિટ ક્રિએશન। સો ધીઝ આર ધ 4 મેથડ્સ ઓફ ક્રેડિટ ક્રિએશન ફ્રોમ દેટ બેંક કેન ઇન્ક્રીઝ ધેર ક્રેડિટ એન્ડ રેઇઝ ધેર ક્રેડિટ ક્રિએશન ફ્રોમ ધીઝ ફોલોઈંગ 4 મેથડ્સ।
Okay, so now we are learning about conditions of the credit creation. That what are the conditions of the credit creation? Okay, in the condition, the first point is cooperation of all commercial banks. I again repeat the first point, cooperation of all commercial banks. In this, the process of credit creation is in fact multiple credit creation, because the total credit creation that is created in the commercial banks cooperate. If the commercial banks create credit, all commercial banks cooperate. જેનો મીનિંગ એવો થાય કે ઓલ ધ કોમર્શિયલ બેન્ક્સ, તમામ વાણિજ્ય બેન્કો એકબીજાના સાથ સહકારથી જો ક્રેડિટ ક્રિએશનની પ્રક્રિયામાં જો પોતાનો ભાગ છે એ પ્રોપરલી જે રોલ છે તેનો પે કરે તો શું થાય છે, ઓલ ધ કોમર્શિયલ બેન્ક્સ કેન વર્ક ટુગેધર, એક સાથે મળીને કાર્ય કરે તો જે ક્રેડિટ ક્રિએશનનો રેશિયો છે એ ઇન્ક્રીઝ કરી શકાય છે. So that the first point is the commercial banks have to cooperate each other. Next is point number 2, adequate supply of cash money. I again repeat point number 2, adequate supply of cash money. In this, for the process of credit creation, the supply of cash money in the country is required. If the policy of contraction of money is implemented by the central bank, the supply of money becomes limited. જેનો અર્થ એવો થાય છે, એડિક્યુએટ સપ્લાય, જે કેશની પૂરતી સપ્લાય હોવી જોઈએ, જે ચેન છે કન્ટિન્યુઅસલી વર્ક કરે, કેશ હેવ ટુ મેન્ટેન ધ રેશિયો એકોર્ડિંગ ટુ ધ સપ્લાય ઓફ ધ મની. એન્ડ જો આપણે ગુજરાતીમાં કહીએ તો જે કેશની સપ્લાય છે એડિક્યુએટ, એટલે કે જે પૂરતા પ્રમાણમાં હોય, ત્યારે એ ક્રેડિટ ક્રિએશનમાં ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. સો દેટ ઇટ ઇઝ વેરી નેસેસરી દેટ ધ સપ્લાય ઓફ ધ મની શુડ બી એડિક્યુએટ. નેક્સ્ટ ઇઝ પોઈન્ટ નંબર 3, કેશ પ્રેફરન્સ ઓફ ધ પીપલ. આઈ અગેન રિપીટ પોઈન્ટ નંબર 3, cash preference of the people. In this point, people want to keep some money on hand. If the people prefer cash, credit creation decreases. Yes, definitely. તેની પાછળનું કારણ છે, જો પબ્લિક છે કેશ એટલે કે રોકડને વધુ પસંદગી આપશે તો શું થશે, જે ડિપોઝિટ્સ ખરેખર બેંકને મળવી જોઈએ તે નહીં મળે. જો બેંકને ડિપોઝિટ્સ નહીં મળે તો બેંક છે એને કોઈ પણ પ્રકારની આવક, એટલે કે જે ઇન્ટરેસ્ટ વ્યાજ મારફતે થતી હશે તે નહીં મળે. તો એક સિમ્પલ રીઝન છે, જો વ્યક્તિ કેશને વધુ પ્રેફરન્સ આપે છે અને બેંકની અંદર ડિપોઝિટ્સને ઓછું પ્રેફરન્સ આપે છે, ધેન ધેટ વિલ બી ધ રીઝન ફોર ધ ડિક્રીઝ ઇન ક્રેડિટ ક્રિએશન. સો દેટ કેશ પ્રેફરન્સ ઓફ ધ પીપલ પ્લે ધ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન credit creation. Next is number 4, minimum cash reserve policy of the central bank. I again repeat number 4, minimum cash reserve policy of the central bank. In this, how much amount banks should keep as a reserve is determined by the central government. If the central bank asks the banks to keep maximum reserve, the capacity of commercial banks for credit creation decreases. Yes, આપણે બધા જાણીએ છીએ. First of all, what is central bank? Central bank મધ્યસ્થી બેંક છે, જેને આપણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરીકે ઓળખીએ છીએ. તો મિનિમમ કેશ રિઝર્વ પોલિસીમાં તેનો ખરેખર શું રોલ છે? તો દરેક વાણિજ્યિક બેંકો માટે નિયમ હોય છે કે તેણે મિનિમમ જે કેશ છે રિઝર્વ તરીકે રાખવું પડે છે. તેનું કારણ છે, જો કેશ ટ્રાન્ઝેક્શનને કન્ટિન્યુ તમારે રિસાયકલ કરવી હોય,
તેની માટે કેશ રિઝર્વ રેશિયો રાખવો ખૂબ જ જરૂરી છે. આની ઉપર મધ્યસ્થી બેંકની સતત નજર રહે છે અને કેશ રિઝર્વ રેશિયો કેટલો છે તે ડિસાઇડ કરવાનું કામ પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આપણી સેન્ટ્રલ બેંકનું છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ ધ કેશ રિઝર્વ રેશિયો શુડ બી મેન્ટેન એકોર્ડિંગ ટુ ધ ડિસાઇડેડ રેટ ઓફ ધ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ઓર વી કુડ સે સેન્ટ્રલ બેંક ધ મધ્યસ્થી જેને કહેવાય મધ્યસ્થી બેંક. નેક્સ્ટ પોઈન્ટ નંબર 5, ડિમાન્ડ ફોર ક્રેડિટ એન્ડ એડવાન્સીસ. આઈ અગેન રિપીટ નંબર 5, ડિમાન્ડ ફોર ક્રેડિટ એન્ડ એડવાન્સીસ. ઇન ધીસ પોઈન્ટ ઇફ દેર ઇઝ એડિક્વેટ ડિમાન્ડ ફોર ધ ક્રેડિટ ધ પ્રોસેસ ઓફ ક્રેડિટ ક્રિએશન ઇન્ક્રીઝિસ એન્ડ ધ ડિમાન્ડ ફોર ક્રેડિટ ડિપેન્ડ્સ ઓન ધ રિસેશન ઓર ઇન્ફ્લેશન ઇન ધ ઇકોનોમી ઓફ અ કન્ટ્રી. જેનો અર્થ એવો થાય છે કે જ્યારે ક્રેડિટની ડિમાન્ડ છે જે એડિક્વેટ હોય, પૂરતી હોય, જ્યારે કસ્ટમર છે ક્રેડિટ કસ્ટમર તરફથી ક્રેડિટની ડિમાન્ડ હોય એડિક્વેટ હોય, પૂરતા પ્રમાણમાં હોય, ત્યારે તો ક્રેડિટ ક્રિએશનમાં તે અચૂકપણે મદદરૂપ થાય છે. પણ મહદ અંશે આપણે કહીએ તો રિસેશન ઓર ઇન્ફ્લેશન, તેજી અને મંદીના પ્રમાણમાં આની અંદર ઘણો બધો ફેરફાર જોવા મળે છે. મંદીનું પ્રમાણ હાલતું હોય છે ત્યારે ક્રેડિટ ક્રિએશન ડિક્રીઝ થાય છે, કેમ કે ત્યારે લોકો પાસે પૂરતા પ્રમાણમાં કેશ એટલે કે રોકડ નથી હોતી. અને તેજીનું પ્રમાણ હોય ત્યારે ધંધાની અંદર, વ્યવસાયની અંદર અનેક પ્રકારના જે છે એ રોકાણો થતા હોય છે. તો શું થાય છે, બેંક દ્વારા જે ટ્રાન્ઝેક્શન કરવામાં આવે તે વધી જાય છે. તો બેંકને ક્રેડિટ ક્રિએશન વધારવામાં દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ ઇન્ક્રીઝ ધ ક્રેડિટ ક્રિએશન. નેક્સ્ટ ઇઝ નંબર 6, અવેલેબિલિટી ઓફ ક્રેડિટ સિક્યોરિટીઝ. આઈ અગેન રિપીટ નંબર 6, અવેલેબિલિટી ઓફ ક્રેડિટ સિક્યોરિટીઝ. ઇન ધીસ પ્રોસેસ ઓફ ક્રેડિટ ક્રિએશન ડિપેન્ડ્સ ઓન સર્ટિફાઈડ સિક્યોરિટીઝ ઓલ્સો. વેન કોમર્શિયલ બેંક્સ ગીવ ક્રેડિટ દે ડિમાન્ડ સિક્યોરિટીઝ એઝ એ મોર્ટગેજ સચ એઝ શેર્સ, બોન્ડ્સ, બિલ્સ ઓફ એક્સચેન્જ એટસેટ્રા. જેનો અર્થ એવો થાય છે કે ક્રેડિટ માટે ખરેખર જે લોકો દ્વારા સિક્યોરિટીઝ મોર્ટગેજ કરવામાં આવે છે એની સિક્યોરિટીઝનું પ્રમાણ કેવું છે. યસ, જ્યારે કોઈ પણ વ્યક્તિ લોન લે છે ત્યારે તેની સામે મોર્ટગેજમાં કોઈ પણ વસ્તુ મૂકે છે. ફોર એન એક્ઝામ્પલ, શેર, બોન્ડ્સ, ડિબેન્ચર્સ ઓર એની કાઇન્ડ્સ ઓફ સિક્યોરિટીઝ ઓર વી કુડ સે બિલ્સ ઓફ એક્સચેન્જીસ. સો આ રીતે કસ્ટમર જ્યારે બેંક પાસેથી લોન લે ત્યારે તે કોઈ પણ વસ્તુ મોર્ટગેજમાં મૂકે છે. ધ મેઇન થિંગ ઇઝ દેટ વિલ સિક્યોર ઓર નોટ. જ્યાં સિક્યોરિટીને વેલ એન્ડ ગુડ પ્રેફરન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે તો કસ્ટમર દ્વારા જે છે એ ક્રેડિટની ડિમાન્ડ ઇન્ક્રીઝ થાય છે. તો આવી રીતે બેંક જે છે ક્રેડિટ ક્રિએશન કરી શકે છે. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઓફ અવેલેબિલિટી ઓફ ધ ક્રેડિટ સિક્યોરિટીઝ. નેક્સ્ટ પોઈન્ટ એન્ડ લાસ્ટ નંબર 7, દેર મસ્ટ નોટ બી હિન્ડ્રન્સ ઇન ડિપોઝિટ્સ. આઈ અગેન રિપીટ નંબર 7, દેર મસ્ટ નોટ બી હિન્ડ્રન્સ ઇન ડિપોઝિટ્સ. ઇન ધીસ ઇફ ધ ડિરાઇવ ડિપોઝિટ્સ આર હિન્ડર્ડ the capacity for credit creation suffers. Thus, there must not be hindrance in the process of derived deposits when the loan spends his money in consumption and if the amount is not deposit in any bank. ક્યારેક આવું થતું હોય છે કે ડિપોઝિટ્સ અમુક જમા થવામાં વાર લાગે, અમુક ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ હોય છે તો પ્રોસેસિંગમાં વાર લાગે, અમુક લોન સેન્કશન થવામાં વાર લાગે. તો આ રીતની જ્યારે રિસ્પોન્સ કસ્ટમરને મળે છે ત્યારે તે એક અવરોધ ઊભો કરે છે. સો દેટ ધેર મસ્ટ નોટ બી હિન્ડ્રન્સ ઇન ધ દેટ કાઇન્ડ ઓફ પ્રોસેસિંગ ફોર ધ ડિપોઝિટ્સ. થેન્ક યુ સો